Hello friends, welcome to my channel Pooja Patel. આજે આપણે વિડીયો થ્રુ પરફોર્મ કરશું ફંક્શન્સ વિથ ડિફોલ્ટ પેરામીટર્સ ઇન પાયથન. સો એમાં આપણે એક પેરામીટર ડિફોલ્ટ રાખશું, જેને આપણે એ ડિફોલ્ટ પેરામીટરમાં જે વેલ્યુ મેં ફિટ કરેલી હશે તે હું ફિક્સ્ડ કરેલી વેલ્યુને હું ચેન્જ પણ કરી શકું છું. કેવી રીતે તો આપણે પ્રોગ્રામથી જોશું. સો ડેફ ફંક્શન એટલું તો મેં અહીંયા જનરેટ કરી દીધું છે. ફંક્શનનું મેં અહીંયા શોર્ટ ફોર્મ લખેલું છે FUNC. હવે હું અહીંયા હોબી લખી દઉં છું. ડિફોલ્ટની અંદર હું રાખું છું હોબી ઇઝ ઇક્વલ ટુ પ્રોગ્રામિંગ. તો હવે હું જે પ્રિન્ટ કરાવડાવીશ આઈ લવ હોબી, તો તે મને પ્રિન્ટ કરીને આપશે આઈ લવ પ્રોગ્રામિંગ. બટ મારે અલગ અલગ હોબીઝ પણ રાખવી છે. સો સૌથી પહેલાં તો હું ઓનલી ફંક્શન કોલ કરાવડાવું છું, જેથી ફંક્શનની અંદર જે આપેલું છે આઈ લવ અને હોબી ચેન્જ કરીને તે મને આઉટપુટમાં આપશે પ્રોગ્રામિંગ. તો હવે હું ફંક્શનની અંદર બીજું બધું પેરામીટર્સ ખાલી હોબીવાળું જે છે એ હું ચેન્જ કરું છું. તો રીડિંગ, રાઇટિંગ, પોએમ્સ એવી અલગ અલગ હોબીઝને હું જ્યારે એડ કરું છું, તો હું જ્યારે આ પ્રોગ્રામને રન કરાવડાવીશ તો મને સૌથી પહેલી લાઈન લખાઈને આવશે એઝ એન આઉટપુટ આઈ લવ પ્રોગ્રામિંગ. પણ જ્યારે હું બીજી બધી પેરામીટર્સ પાસ કરું છું, રીડિંગ, રાઇટિંગ, પોએમ્સ, સિંગિંગ, તો તે હોબી ચેન્જ કરીને સેમ ટુ સેમ સેન્ટેન્સ રાખશે અને મને આઉટપુટ આપશે આઈ લવ રીડિંગ, આઈ લવ રાઇટિંગ પોએમ્સ, આઈ લવ સિંગિંગ. હવે હું જ્યારે આ પ્રોગ્રામને અગેન રન કરાવડાવીશ તો મને આઉટપુટમાં કહેશે આઈ લવ. ધેન આ જે આઉટપુટ હતા તે તો તેમને તેમ જ રહેશે, પણ એમાં નવી લાઇન્સ એડ કરશે. આઈ લવ ડાન્સિંગ, આઈ લવ સ્વિમિંગ. દેન આફ્ટર હું અગેન એક હોબી આમાં એડ કરું છું. કઈ હોબી એડ કરું? અત્યારે હું હેબિટમાં એડ કરી નાખું છું એઝ અ હોબી કોડિંગ. તો હું પ્રિન્ટ કરાવીશ તો મને આટલી લાઇન્સ આઉટ